दर्शक मित्रों केम छो। हूँ छूँ दीपेश सोलंकी अपना रंगीला राजकोट सिटी में। अने हमणां जे लॉकडाउन स्थिति जाहिर थई छे 21 दिवसनी आखा भारत में कई तो लॉकडाउन स्थिति जाहिर थई छे, कोई के बहार निकली शके तेम नथी। हवे आवी परिस्थिति में आपणे जे फूडी लोको छे तेने शुं करवानुं तेना माटेनो एक सरस मजानो सोल्यूशन मैं काढी लीधुं छे। जो कि हवे आपणे पण बहार तो क्यांय जवानी रजा आपवामां आवती नथी, एटले आपणे हवे घरेथी ज घरना ज फूड बनावशुं। अने हूँ तमने रोज एक नवी रेसिपी तमारी समक्ष लई आवीश। अने तमे जे ओछा शाकभाजी में बने छे अने घर में जे वस्तु तमारे घरे पड़ी होय एटली ज वस्तुमांथी बनी जाय छे, तो आवी हूँ तमारा माटे एक रोज नवी रेसिपी लई आवीश, जेथी तमने घरे बेसीने रोज जे आ शाक रोटली खाव छो तेमां कंटाळो पण ना आवे। अने आवी रेसिपी तमे घरे ट्राय करशो तो तमने घरमां ज जे बहारना फूड खाव छो तेवो तमे आनंद लई शको। तो आजे आपणे जे ट्राय करवाना छीए ते छे डूंगळीना भजिया बनाववाना छीए। तो चालो आपणे शरू करीशुं डूंगळीना भजियानी रेसिपी। चालो सौ प्रथम आपणे डूंगળી कापी लईशुं। डूंगળીને આવી રીતે ઝીણી સમારવાની છે। ત્યારબાદ આ જરૂરી મસાલા મરચું મીઠું હળદર અને આપણે ચણાના લોટને સૌ પ્રથમ ચાળી લઈશું, જેથી જે ભજીયાના લોટમાં ચણાના લોટ કોરા લોટની ગોગળી રહી જાય છે તે ના રહે, એટલે આવી રીતે લોટને આપણે ચાળી લઈશું। આ આપણો લોટ ચડાઈ ગયો છે। ત્યારબાદ કાપેલી ડુંગળીમાં આપણે નમક એડ કરીશું સ્વાદ અનુસાર। ત્યારબાદ લાલ મરચું તમે જે પ્રમાણે સ્પાઇસી ખાતા હોય એ પ્રમાણે। ત્યારબાદ જીરું એડ કરીશું જેથી એનો ટેસ્ટ સારો આવે। અને આ છે હળદર। અને ત્યારબાદ એમાં લીંબુ નીચોવીશું। લીંબુ પણ તમે સ્વાદ અનુસાર લઈ શકો છો। જો કે લીંબુ જેમ વધારે નાખવામાં આવ્યું હશે તેમ ટેસ્ટ સારો આવશે। હવે આ બધું બરોબર મિક્સ કરી નાખવાનું છે લીંબુ નાખીને। અને મિત્રો આ રેસીપી મારી પોતાની છે, તમે ઘરે પણ ટ્રાય કરી શકો છો। એકદમ સ્વાદિષ્ટ ડુંગળીના ભજીયા બનશે। અને આવી રીતે જે બધી પાંદડી છે તેને એકદમ છૂટી કરી નાખવાની છે। હવે તેમાં આપણે ચણાનો લોટ એડ કરીશું। અને આ જે આપણે ચણાનો લોટ અને ડુંગળીનું મિશ્રણ જે તૈયાર કરી છે તેને આપણે ઘાટું રાખવાનું છે, તેથી ભજીયા એકદમ સરસ ક્રિસ્પી બનશે। બરોબર સરખી રીતે મિક્સ કરી દેવાનો છે। ચાલો આ આપણો કાંદાના લોટના ભજીયાનો લોટ તૈયાર થઈ ગયો છે। અને આ છે મરચાના પટ્ટી ભજીયા, સાથે આપણે આ પણ રેસીપી રાખી છે। એમાં પણ મીઠું ને લીંબુ એડ કરવાનું છે। લીંબુ આમાં પણ જેટલું વધારે હશે તેટલું પટ્ટી ભજીયાનો ટેસ્ટ સારો આવશે। સૌપ્રથમ બધું મરચું મીઠું ને લીંબુ નાખીને બધા મરચાં મિક્સ કરી દેવાનું છે બધું, અને ત્યાર પછી એમાં લોટ એડ કરશું। બસ તેને આવી રીતે સરખી રીતે મિક્સ કરી દેવાનું છે। મિત્રો આનું પણ જે મિશ્રણ છે તે
જેટલું ઘાટું રાખશું તેટલું ટેસ્ટ વધારે સારો આવશે મરચાંના ભજીયાનો. ચાલો આ પણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું અને તેલ ગરમ થઈ જાય, આવી જાય તેલ એટલે તેમાં ભજીયા મૂકશું આપણે કાંદાના. તમે જોઈ શકો છો આપણે આ રીતે કાંદાના નાના નાના ભજીયા મૂકવાના છે, બહુ મોટા નહીં, એકદમ નાના ભજીયા મૂકવાના છે. સાઈઝ તમે જોઈ શકો છો. જેથી બરોબર પાકી જાય અને ટેસ્ટ સારો રહે. અને ગેસની ફ્લેમ જે છે તે મીડિયમ રાખવાની છે અને ભજીયાને હલાવતા રહેવાનું છે જેથી સરખી રીતે પાકી જાય. ચાલો આપણા ભજીયા તમે જોઈ શકો છો બ્રાઉન રંગ થઈ ગયો છે, એટલે હવે ભજીયા આપણા બરોબર પાકી ગયા છે. બસ હવે આપણે તેને ઉતારી લઈશું. આ થઈ ગયા છે તૈયાર આપણા ભજીયા. એકદમ રેડી થઈ ગયા છે. અને ત્યારબાદ આપણે આ મૂકીશું જે મરચાંની પટ્ટીના ભજીયા છે તે. પટ્ટી ભજીયાને આવી રીતે એક એક મરચાં મૂકવાના છે એટલે બધા ભેગા ચોટી ના જાય. અને અલગ અલગ પટ્ટી રહે. આને પણ વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે અને જ્યાં સુધી બ્રાઉન રંગ ના થાય ત્યાં સુધી આપણે ભજીયાને બરોબર પકવવાના છે. ચાલો મિત્રો આ ભજીયા પણ આપણા પાકી ગયા છે એટલે તેને આપણે ઉતારી લઈશું. એકદમ રેડી થઈ ગયા છે ખાવા માટે. ચાલો મિત્રો આ આપણી ડુંગળીના ભજીયા અને બીજા છે મરચાંના ભજીયા રેડી થઈ ગયા છે. અને આપણે અત્યારે ખજૂર આંબલીની ચટણી અવેલેબલ ન હોવાથી સોસ રાખ્યો છે સાથે. આને તમે સોસ સાથે પણ ખાઈ શકો છો, તમને મજા આવશે. બસ આવી જ રીતે તમે ઘરે પણ ટ્રાય કરો આ ભજીયા રેસીપી, તમને મજા આવશે. ચાલો સારું તો દર્શક મિત્રો, આ ડુંગળીના ભજીયાની રેસીપી તમને કેવી લાગી તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને તમે ઘરે પણ ટ્રાય કરજો, ખૂબ જ સરસ ડુંગળીના ભજીયા બનશે. અને જો તમારી ઘરે આપણે અત્યારે આંબલીની કે ખજૂરની ચટણી ના હોય તો ટોમેટો કેચઅપ જે સોસ કહી છે આપણે તેની સાથે પણ ખાઈ શકો છો અને તમને ખૂબ જ મજા આવશે. ટેસ્ટી ભજીયા લાગશે સોસ સાથે. અને આવી જ રીતે મળતા રહેશે એક નવા વિડીયો સાથે, નવી રેસીપી હું તમારી સમક્ષ હાજર કરીશ. ત્યાં સુધી આપણા વિડીયો જોતા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર કરતા રહેજો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય ભારત.